ये मेरा मन मीठा ये मेरा मना करना रखो वाय मरी माँ ददाय मना ધણી બેઠો હોય અને બેટા મારા ઘરની બાલી બાજુ ઢોસો ખાવા દઉં અને મારો બગીચો રહ્યો જો હું નો મેલું અને મારા બગીચાની બાલી બાજુ કોઈ કબાડી ઉતરવા દઉં અને મારા બગીચાના ફૂલડા જો કરમાવા દઉં ને એ દીદી મને દગાઈ ગઈ દેવીને મને ખોટ લાગી જાય ભાઈ વિશ્વાસનો ધર્મ છે એના હામો ભાવ હોય એના હામો વિશ્વાસ હોય અને બેટા મારા હામો ભરો હોય જો જગતની માલિકા કોઈ દી તૂટવા દઉં અને આજ ભગવાન બાપાની મેરડીના માનવે એ જો કંકુના લેખ નો લખાવું ને તેની તો જગતની માલિકા મને કરલી દેવીને મને જગાઈને ખોજ લાગી જાય મેઘવની જગ્યામાં તો કઈક પરચા કઈક દુખિયાના દુઃખ ભાઈ ગયા છે અને બેટા મારું નામ લઈ દેહ જાય અને પારકા પાદર હોય અને હાથ ગાર અને બેટા તારી જમણી ભજાઈ આવીને જો બેહું નહીં ને તેથી મને ફૂલબાઈની મેરડીને મને ખોટ લાગી જાય ભાઈ પંચાશીની જૂની જગ્યામાંથી ફૂલબાઈની મેરડીમાં બેઠા છે અને આ કદાચ છે મેપા ભુવા વિશ્વાસી પાયે કોક સમય બોલે પણ જાણી નહીં છી અરે બેટા તારા તો કામ કરું પણ બેટા જો જગતમાં કોઈ દુખિયા આવે અને એના દુખિયાના જો દુઃખ નો હેરી લઉં ને એ તેથી મને ફૂલબાઈની મેરડી મને કોઈ લાગી જાય બેટા મારા બની અને જગતમાં હાલતા હોય બધી ફૂલબાઈની મેરડીના વિશ્વાસે રખડતા હોય અને એને જગતમાં જો કોઈ દી રેઠા મેલું ને તેની મને ફૂલબાઈની મેરડીને મને ખોટ લાગી જાય ભાઈ
આવો કોઈ લાગ્યા લાગ માંડે કોઈ ભૂમિ આવે કોઈ તો ભૂમિ આવે અને જો સાગતા મહાણિયા જો હુના ન કરું ને ત્યારે મને ફૂલબાઈની મેળવીને મને ખોટ લાગે ભાઈ જઈ ક્યાંય વિહામો ન મળે અને જાડે જાડે વને વને રખડતા હોય અને વને વને જઈ આહુડા પાડતા હોય અને જગતમાં જઈએ કોઈ આહુડું નોલું છે ને તો મારી ફૂલબાઈની મેળડી મેળડી જગતમાં કોઈ બાવડું ન ચાલે અને કદાચ એનું બાવડું ચાલી અને હાસો માર્ગ નો દેખાડું ને તેથી મલકમાં મને ફૂલબાઈની મેળવી મને ખોટ લાગી જાય સિંધુરના પ્યાલાની પીનારી એ અમારી ફૂલબાઈની મેળડી મેળડી કદા ખવા સિરિયા સિંધુરના પ્યાલા એ મારા મેપલા બીજા અમે તો રૂવાણે ડાક પડવા દઉં અને બેટા જો અમીનો ઓડકારો નો લેવડાવું ને એ તેથી તો મને ફૂલબાઈની મેળડીને મને ખોટ લાગી જાય હાલો મારા સરો શાયર ને મનાવી રાણી હાલો મારા સરો મારા શાયર એ મારી ધરતીના માંડ્યા મંડાળની દેવી માં મારી 18 હો ઝાલાવાડના નાતાની દેવી મારી 60 કાના કળા ભાગલાની દેવી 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 મારી
વડી યાદિયા શકતી સાડકા કુળનો ધીંગડો ધણી થઈ મારી માસી કદ બેઠા હોય 52 વીઘાની વાડી હોય અને વાડીનો માલની કદાચ છે મારી માં આદિયા સકત કે બેટા મારું સાડકા કુળ કદાચ એક માળાના મોતીડા રીએ અને મારી સકત હામો ભાવ રાખે અને મારા સાડકા કુળનો જો માળો વિખાવા દઉં ને તેથી મને કરણી દેવીને મને હકત ને મને ખોજ લાગી જાય ધર્મ ધર્મનું હગું અરે એ માણસનું હગું ધર્મ ધર્મનું હગું બહાદુરગઢની જગ્યા માથે ભગવાન બાપાની મેરડીનો નવરનો માંડવો રોઈતો હોય ના અહીંયા કોઈ પેટ ભરવા નહીં પણ જે માણાને નોતરે ધર્મ ધર્મને નોતરે અને આ સમય કદાચ મને સાતકાની સખત ને મને મેરડીને હાથ કરી બેઠા અને આ માંડવે જો કંકુના લેખ નો લખાવું ને ત્યારે મને સાતકાની મને સખત ને મને મેરડીને ખોજ લાગી જાય સાંભળે તારી લવ મેલડી તો ઘણી વખત કહું છું જગત વિના હાલે પણ મેલડી વિનાનું હાલે નહીં જગત વિના હાયલું જાય ભાઈઓ વિનાનું હાયલું જાય હગા વિનાનું હાયલું જાય પણ જો મેલડી અવરું ફરી જાય ને મારો બાપ જગતમાં ત્રીજું ડગલું ન ભરાયું કદાચ આજ મેલડીનો પજાવર એનું બાનું લઈ અને દેહ વધેલી માલિકા રખડતો હોય પણ મારી હાથે હરખું ન હોય કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે અરે બેટા જાગતા મહાનમાં સાસર લઈ લે અને જો તારું રૂવાનું ખાંડું થવા દઉં ને તેથી તો તારું કાંડું ચાલ્યું પણ મેલડીનું ખોટું પડે હો બેટા કદાચ જેવી મેરડી અને એનો કોઈ ગુનો કરી જાય અને કદાચ ખવા મેતી નાગડી બની અને દહ કરે બેટા અને ધરતીની માલિકા જો ત્રીજું પગલું ભરી જાય ને એ તરી તો મલકની માલિકા મને મેરડીને મને ખોજ લાગી ગયો આ ધર્મ એમ ન મળે ભાઈ મેલડી જોતી હોય તો દુઃખ વેઠવું પડે એ કસોટી વેઠવી પડે
દુઃખ વેઠવું પડે, કસોટી વેઠવી પડે, દુઃખ પડે, કસોટી પડે, તોય જો મેલડીનું નામ ન મેલો. કારણ કે ઓલા એક સાખીમાં કીધું છે ને, ભૂખા રાખું ભોય હુડાવું તનની ઉતારું ખા, પણ તોય સોળે નહીં મારું નામ તો પછી કરું તને નહીં યાર. ભલા મારા આ ઈ મેલડી છે. અને કાંઈ તમારે કદાચ છે ને ભૂખ હોય, દુઃખ હોય, તો તમે કદાચ કોઈક જગતભાઈ હાથ લાંબો કરો ને, કોઈ માણે આપે નો આપે એવું નથી કહેતો, પણ કોઈ ટકની ભાંગે, કોઈ 2 ટકની ભાંગે, કોઈને દયા આવે તો ટકની ભાંગે, 2 ટકની ભાંગે, પણ એ ભવની મારી મેલડી સિવાય ભાંગે નહીં, ભાંગે નહીં. જો ભવની ભૂખ ભાંગે ને તો મેલડી ભાંગે. એટલે તો કીધું છે એ મેલડી વિના રે મારી ભૂખ નહીં ભાગે. કારણ કે માતાજીના બાણાધારી ભુવા ઘણા બધા પધાર્યા છે. એટલે હંધાઈ પાણીથી આપણે, કારણ કે બહુ લાંબુ કર્યું તો પછી કેટલાય ધૂણા વગર ના વહી જાય, એટલે હવના આપણે દર્શન કરવાના છે. મારા વાલા મરો હાડ સામડી નો ધણી, મરો હાડ સામડી નો ધણી, મારી ધરતી ના જલે સન મારી હાથરિયા કુદાની મારી માં સત સગતે પલાયો સી એ પણ પલગામ મારી ઘર બાખ એ માય દીકરીને જ ઉગાડ્યો દી મારી પાટડીના જનુ ખાવાની કહેવાય, મારી ધામાના ધામવારી કહેવાય. મારી 1800 ઝાલાવાડના નાકાની દેવી મારી માં હક. અને હાથ મેલો એ ઉગે એના પેલા જો 23 ગામના જો તોરણ નો બંધાવું ને એ તને મને માં સખત ને મને ખોજ લાગી જાય.
જેના કુળમાં સકત બેઠી હો સકત બેઠી હો કુજડી ઘોડે વરાકડો લઈને આવીને ઉભી રહું અને મારી કરિયાતમારી વસ્તીની આંખમાં આહુડું આવે અને આહુડું જો ધરતી પાસે પડવા દઉં ને એટલે મને આજે કરીને મને ખોટ લાગી જાય ભાઈ ભાનમાં જીદી હૈયારીએ નહીં એ પણ કેજો બધી સિંધોઈ દેવને એ મને એક વાર યાદ કરે એ વાળા દગડુસા વાણિયા ભણે કદાચ મદરીએ વાણ હાલક ડોલક થતું હોય કદાચ એવા સમયની માલિકા મને સિંધોઈને હાથ કરે ધા કરે અને તો ગુડતો બેડો નો તારું ને તેથી મને સીધોઈને મને ખોટ લાગી જાય ભાઈ મરી ગોધમાં વાળી મરી ગાડી કતરા તારા કામ એવા છે કોઈ પણ માણાને ગાંડો નથી કહેવાતો માતાજીને ગાંડો કહેવાય પણ એના કામ એવા છે કદાચ આંગળી સીધે એક દી પાતા મારું ને કીધું કે આંગળી સીધ અને જો આંગળી નો આવું ને એ તરીકે મને પાતા મારું ની માનેલી મને કોઈ વાળી ગાંડીને કોઈ